વિડીયો અંદર બુલેટ જોઈ રહ્યા છો। આ બુલેટ વેચવાનું છે, એકદમ વ્યાજબી ભાવે સારું અને સાચવેલું આ બુલેટ છે। વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને બુલેટની ટોટલ માહિતી આપી દઈશ। વિડીયો સારો લાગે તો લાઈક શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં। બુલેટ જોઈ રહ્યા છો, રોયલ એનફિલ્ડ બુલેટ વેચવાનું છે। મોડેલની વાત કરું તો 1987 ના મોડેલનું આ બુલેટ છે। બીજો મહિનો ને 26 તારીખ છે। કમ્પ્લીટ અત્યારે રનિંગ કન્ડિશનમાં બુલેટ। તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ બુલેટ રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો। પેલા બુલેટના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે। વિડીયો પૂરો જોતા રહેજો અને બુલેટ રૂબરૂ જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કરજો, કેમ કે બુલેટ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે। બાકી એકદમ સારામાં સારું બુલેટ છે, ફૂલ સાચવેલું છે। કન્ડિશન અત્યારે 100% છે, ક્યાંય પણ સડો નથી। ઓરિજિનલ કન્ડિશનમાં આખું બુલેટ છે। તો વહેલી તકે તમારા બુલેટ લેવું હોય તો બુલેટના માલિકનો કોન્ટેક કરજો। બુલેટની કિંમત તમે બુલેટના માલિકના જે હું તમને નંબર આપીશ તે નંબર ઉપર ફોન કરી અને જાણી શકશો અને રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે। હવે તમારે આ બુલેટ લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બુલેટ તમને સુરત જોવા મળશે। તો કોઈ મિત્ર સુરતની અંદર રહેતા હોય, સુરતની આજુબાજુ અને બુલેટ લેવું હોય તો તમે આ બુલેટ લઈ શકશો। બુલેટ લેવું હોય તો તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે। 98 793 વાળા નંબર પર ફોન કરી બુલેટ લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।